नमस्कार दोस्तों, तमे जो रहा छो नवसारी लाइव। दिवसभर की घटनाओं की अवगत करावता बुलेटिन झटपट में जुओ आजना समाचार। आशापुरी मंदिर खाते आज रोज मंदिर नी सामे जावेल सीनियर सिटीजन माटे बनावेल गार्डन नी बहार पानी उभराई आव्यु हतु। जी हाँ, तमे जे दृश्यो मां जोई शको छो ते प्रमाणे आ पानी वहीने रस्ता पर आवी चुकी हतु, जेने लई रस्ता पर नदी वहेवा लागी हती। तो बीजी तरफ दुधिया तळाव नजीक गटर नी जग्या पर पानी भराई रह्यु छे, जेने पगले गंदगी वधी रही छे। त्यारे आ गंदगी नो शिकार बीजू कोई नहीं परंतु दुधिया तळाव खाते चालवा फरवा आवता लोको ज बनशे। जो के आ बेदरकारी अंगे ध्यान दोरवुं जरूरी बन्यु छे। आजादी का अमृत महोत्सव अंतर्गत नेशनल लीगल सर्विसेस ऑथोरिटी और गुजरात राज्य कानूनी सेवा सत्ता मंडल तथा नवसारी जिला कानूनी सेवा सत्ता मंडल द्वारा शहर ना फुआरा खाते गांधीजी ना प्रतिमा ने फुलहार पहेरावी आज रोज नेशनल लीगल सर्विसेस डे निमित्ते साइकल रेली नु आयोजन करवामां आव्युं हतुं अने नवसारी ना विविध रस्ता पर थी पसार थई लुंसी कोई आंबेडकर प्रतिमा ने फुलहार पहेरावी आ पूर्ण करवामां आवी हती। અને નવસારીના વિવિધ રસ્તા પરથી પસાર થઈ આ રેલી લુંસીકુઈ આંબેડકર પ્રતિમાને ફુલહાર પહેરાવી પૂર્ણ કરવામાં આવી, ત્યારે આ રેલીમાં જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના સ્ટાફ એએલ કસ્પા, એલવીએસ રશ્મિ હળપતિ, પેનલ એડવોકેટ પ્રદીપ ઘડકુશ, એડવોકેટ અને સોશિયલ વર્કર હિના રાઠોડ તથા યુવાનોએ આ રેલીમાં સાયકલ ચલાવી કાર્યક્રમને સફળ બનાવ્યું હતું। ચીખલી વિસનગર બસમાં મુસાફરને ઓફલાઈન ટિકિટ આપી કટકીની આશંકા। ગુજરાત એસટી તંત્રના વલસાડ વિભાગ દ્વારા બિલીમોરા ડેપો દ્વારા ચીખલીથી વિસનગર બસ વાયા બિલીમોરા ગણદેવી થઈને રાત્રે 8:30 કલાકે દોડે છે, ત્યારે આ બસ સ્લીપર કોચ દોડે છે। આ બસમાં એક મુસાફર જેનું એડવાન્સ રિઝર્વેશન ન હોવા છતાં બસમાં કંડક્ટરે ઓફલાઈન ટિકિટ આપી ₹330 દીધા હોવાની ઘટના સામે આવતા કટકીની આશંકા સેવાઈ રહી છે। ત્યારે આ બનાવની તપાસ વિભાગીય નિયામક દિલીપ ચૌધરી તટસ્થ તપાસ કરાવે તો ઘણું મોટું કૌભાંડ બહાર આવે તેમ છે। તો હવે જોવું રહ્યું વિભાગીય નિયામક આ બાબતે કેવા પગલાં લે। ગ્રામ સેવા ટ્રસ્ટ ખારેલ કોવિડ હોસ્પિટલ ખાતે ફાયર સેફટી અંગે તાલીમ આપવામાં આવી। ગ્રામ સેવા ટ્રસ્ટ ખારેલ હોસ્પિટલ ખાતે હાલમાં 16 બેડની કોવિડ શરૂ કરવામાં આવી છે, જ્યાં સંસ્થાના કર્મચારીઓને ફાયર સેફટી અંગેની પ્રાથમિક જાણકારી મળી રહે તે હેતુથી તાકીદે તાલીમ આપવામાં આવી હતી। ફાયર સિસ્ટમ બાબતે તજજ્ઞ દ્વારા આગ લાગવાના વિવિધ કારણો, આગ લાગ્યા બાદ શું તકેદારી રાખવી જોઈએ, અગ્નિશામક સાધનોનો ઉપયોગ કઈ રીતે સમય સૂચકતાથી કરવો જોઈએ વગેરે બાબતોની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી। શ્રી સત્યસાઈ સેવા સંગઠન ગુજરાત રાજ્યકક્ષાની નિબંધ સ્પર્ધામાં ગણદેવીની વિદ્યાર્થીની પ્રથમ આવી છે। સત્યબાબા પ્રેરિત બાળકોના સર્વાંગી વિકાસ માટે ચાલતા બાલ વિકાસ કેન્દ્ર ગણદેવીની વિદ્યાર્થીની હિરવા અશ્વિનકુમાર પટેલે ગ્રુપ 1ની નિબંધ સ્પર્ધામાં સમગ્ર રાજ્યમાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કરી કેન્દ્રને ગૌરવ અપાવ્યું છે। છેલ્લા 5 વર્ષથી નવસારીમાં યુવાનો દ્વારા મરોલીથી વીરપુર જવા સાયકલ રેલી યોજવામાં આવી છે, ત્યારે આ વર્ષે પણ મરોલીથી વીરપુર સુધીની સાયકલ યાત્રા યોજાઈ છે, જેમાં યુવાનોએ ઉત્સાહ સાથે ભગવાનનું નામ લઈ યાત્રાની શરૂઆત કરી હતી। નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે કેજલ લાઈફ ઇન મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ માં કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે। તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો, નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપુર, નવસારી। અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો। વાંસદાના રૂપવેલની યુવતીએ ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું। વાંસદા તાલુકાના રૂપવેલ ગામે દેસાઈ ફળિયામાં રહેતા ખેડૂત 55 વર્ષીય રમેશભાઈ પરુભાઈ પટેલની 22 વર્ષીય પુત્રી તેજલબેને 8 નવેમ્બરે બપોરે 3:30 થી સાંજે 5:30 વાગ્યાના સમયગાળા દરમિયાન ઘરે એકલી હતી। તે સમયે પોતાના ઘરની પરસાડ એટલે કે બેઠક ખંડના એક ખૂણામાં કોઈક અગમ્ય કારણોસર સાડી વડે ફાંસો ખાઈ પોતાનું જીવન ટૂંકાવી લીધું હતું। ત્યારે આ અંગે મૃતક યુવતીના પિતા રમેશભાઈએ વાંસદા પોલીસને જાણ કરતા પોલીસે અકસ્માત મોત નોંધી આગળની કાર્યવાહી કરવા સાથે વાંસદા પોલીસની પ્રતાપનગર ચોકીના એસઆઈ જિગ્નેશભાઈ આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે।
જલાલપુરના પરુજણ ગામે ઝીંગા તળાવ પર નોકરી કરતા પરપ્રાંતીય તરુણ નૂર તળાવમાં ડૂબી જતા મોત થયું છે। જલાલપુર તાલુકાના પરુજણ ગામે વાસનપુર વિસ્તારમાં પરુજણ મરજબાન ધનશીબા બેસનિયાએ ઝીંગા તળાવો ભાડે રાખ્યા છે, ત્યારે આ તળાવ પર મૂળ ઝારખંડનો 16 વર્ષીય તરુણ ડેવિડ બિસ્વાસ બાગે નોકરી કરતો હતો। ત્યારે 8 નવેમ્બરે બપોરે 2 વાગે પહેલા કામ કરતા સમયે ઝીંગા તળાવમાં પાણી નાખવા માટે રખાયેલ રિઝર્વ તળાવમાં તે અચાનક તળાવમાં પડી જતા પાણીમાં ડૂબી જવાથી તેનું મૃત્યુ નિપજ્યું હતું। ત્યારે આ અંગે મરોલી પોલીસને જાણ કરતા પોલીસે અકસ્માત મોત નોંધી આગળની કાર્યવાહી કરવા સાથે મરોલી પોલીસના એસઆઈ પ્રભુલાલ આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે। નવસારી ગ્રામ્ય પોલીસની હદમાં સુરતના કાર ચાલકની અડફટે સુરતના બાઇક સવાર 2ને ગંભીર ઈજા પહોંચી છે। સુરતના લિંબાયત વિસ્તારમાં રહેતા 23 વર્ષીય સતીશભાઈ કાંતિભાઈ રાઠોડ 84 તાલુકાના મણીગામ ખાતે રહેતા 21 વર્ષીય સોનલબેન રાજુભાઈ રાઠોડને 7 નવેમ્બરે સાંજે 1:15 વાગ્યાના અરસામાં પોતાની મોટરસાઇકલ પર બેસાડી નવસારી ગ્રામ્ય પોલીસની હદમાંથી પસાર થઈ રહ્યા હતા। તે દરમિયાન સુરતના ઉધના ખાતે રહેતો 36 વર્ષીય સચિન તે દરમિયાન સુરતના ઉધના ખાતે રહેતો 36 વર્ષીય સચિન અરવિંદભાઈ રાયે પોતાની કારને લઈ બેફામ ઝડપે હંકારી સતીશભાઈની બાઇકને અડફટે લઈ ટક્કર મારતા નીચે પટકાયેલ સતીશભાઈને માથામાં આંખના ઉપરના ભાગે તથા જમણા પગના ઘૂંટણમાં તેમજ બાઇક પર પાછળ બેસેલ સોનલબેનને પણ માથામાં તથા આંખના ઉપરના ભાગે ગંભીર ઈજા પહોંચાડી હતી। ત્યારે આ અંગે લિંબાયતના લક્ષ્મણભાઈ રાઠોડે કાર ચાલક સચિનરાય વિરુદ્ધ નવસારી ગ્રામ્ય પોલીસમાં ફરિયાદ કરતા પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી કરવા સાથે ગ્રામ્ય પોલીસના પીએસઆઈ NB સોલંકી આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે। નવસારીના પુર્ણેશ્વર વિસ્તારમાં 2 પરપ્રાંતીય પરિવારો વચ્ચે ઝઘડો થયો। પુર્ણેશ્વર વિસ્તારના વિરલનગર ખાતે રહેતા દિલીપ પરશુરામ પ્રસાદના પત્ની બબીતા દેવી 8 નવેમ્બરે સવારે 11:15 વાગે વિરલનગર ખાતે આવેલ કિશોરભાઈની વખાર પાસે હતા। તે સમયે વખાર પાસે જ રહેતા રામકિશોર રામચંદ્ર મિશ્રા અને તેની પત્ની સુમન દેવીએ દિલીપભાઈના પત્ની બબીતાબેન સાથે ઝઘડો કરી ગાળાગાળી કરી તેમજ ડિક્કા મૂકીનો માર મારી બબીતાબેનને લાકડાના ફટકા મારી ડાબા હાથે ફ્રેક્ચર કરી તેમજ તેમની સાથે રહેલા અન્યોને પણ લાકડીના ફટકા ગંભીર ઈજા પહોંચાડતા બબીતાબેને મિશ્રા દંપતી વિરુદ્ધ જલાલપુર પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરવા સાથે જલાલપુર પોલીસના એસઆઈ લક્ષ્મણભાઈ આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે। જલાલપુરના સામાપુરના ઈસમોનો મોગાર ગામના ઈસમના ઘર પર હુમલો કરાયો છે। જલાલપુર તાલુકાના સામાપુર ગામના 4 જેટલા ઈસમોએ અલગ અલગ વાહનોમાં મોગાર ગામના એક રહીશના ઘરે જઈ તેના ઘર આંગણે મૂકેલ વાહનોને નુકસાન પહોંચાડવા સાથે તેની માતાને પણ લાત મારી પાડી નાખી મારી નાખવાની ધમકી આપતા મોગાના રહીશે હુમલો કરનારાઓ વિરુદ્ધ વિજલપુર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી। ત્યારે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી કરવા સાથે વિજલપુર પોલીસના સિનિયર પીએસઆઈ SF ગોસ્વામી આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે। બિલ્લીમોરાના ઈસમે ફાંસો ખાધો। બિલ્લીમોરા સ્મશાન ભૂમિની બાજુમાં કૈલાસ રોડ પર રહેતા 30 વર્ષીય ભીખુભાઈ ભગુભાઈ નાયકાએ ગત 7 નવેમ્બરે સાંજે 1:30 વાગ્યાના અરસામાં પોતાના ઘરમાં જ કોઈક અગમ્ય કારણોસર ફાંસો ખાઈ લેતા તેને પ્રથમ બિલ્લીમોરાની મેંગુશી હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર કરાવી વધુ સારવાર માટે વલસાડ સિવિલ હોસ્પિટલમાં દાખલ કરેલ છે, જ્યાં હાલ તે બેભાન અવસ્થામાં છે। ત્યારે આ અંગે વલસાડ સિવિલ હોસ્પિટલના મહિલા તબીબ ડોક્ટર ઝીનલબેને પોલીસને જાણ કરતા પોલીસે જાણવા જોગ નોંધી બિલ્લીમોરા પોલીસના હેડ કોન્સ્ટેબલ અજીતભાઈ આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે। નવસારીના ઘેલકડીની મહિલાએ ઝેરી દવા પી લીધી છે। ઘેલકડી વિસ્તારમાં સ્કૂલ ફળિયામાં રહેતા દિલીપભાઈ ડાયાભાઈ દંપતીની 35 વર્ષીય પત્ની સરોજબેને 8 નવેમ્બરે રાત્રે 1:15 વાગે પોતાના ઘરે જ કોઈક અગમ્ય કારણોસર કીડી મારવાની ઝેરી દવા પી લેતા તેમના પતિ દિલીપભાઈએ તેમને સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યા હતા, જ્યાં હાલ તેઓ ભાનમાં છે। ત્યારે આ અંગે સિવિલ હોસ્પિટલના તબીબ ડોક્ટર પ્રસાદે ટાઉન પોલીસને જાણ કરતા પોલીસે જાણવા જોગ નોંધવા સાથે ટાઉન પોલીસના હેડ કોન્સ્ટેબલ સુરેશભાઈ આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે। Thank you.
ઓલપાડના ઈસમે મરોલી બનેવીને ત્યાં ઝેરી દવા ગટગટાવી. સુરત ઓલપાડના રહી 37 વર્ષીય સંજયભાઈ ધનસકભાઈ પંચાલે 8 નવેમ્બરે સવારે જલાલપુર તાલુકાના મરોલી મહુવર સ્થિત નિમિત બંગલોઝ ખાતે રહેતા પોતાના બનેવી નિતેશભાઈ બાબુભાઈ પંચાલને ત્યાં આવ્યા હતા. જ્યાં બપોરે 2-1 વાગ્યાના અરસામાં સંજય પંચાલે પોતાના બનેવીના ઘરે જ કોઈક અગમ્ય કારણોસર ઝેરી દવા ગટગટાવી હતી, જેને પગલે તેના બનેવી નિતેશભાઈ તેને સારવાર માટે 108 એમ્બ્યુલન્સ દ્વારા મરોલી સીએચસી ખાતે લઈ ગયા હતા, જ્યાં તેમની પ્રાથમિક સારવાર બાદ તેને વધુ સારવાર માટે નવસારીની યશ્વિન હોસ્પિટલમાં ખસેડાયો હતો, જ્યાં હાલ તે અર્ધ બેભાન અવસ્થામાં છે. ત્યારે આ અંગે યશ્વિન હોસ્પિટલના પીઆરઓ આવિદાબેને પોલીસને જાણ કરતા પોલીસે જાણવા જોગ નોંધવા સાથે મરોલી પોલીસના હેડ કોન્સ્ટેબલ વિપુલભાઈ આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે. બિલીમોરા વલસાડ રોડ પર ગાય સાથે અથડાતા બાઇક સવાર દંપતીને ઈજા પહોંચી. વલસાડના માલવણ ગામના રહીશ બિપિન વિઠ્ઠલભાઈ પટેલ ગત 7 નવેમ્બરે સાંજે 6-1 વાગ્યાના સુમારે પોતાની મોટરસાઇકલ પર પોતાના પત્ની દક્ષાબેન સાથે બિલીમોરા વલસાડ રોડ પરથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન બિલીમોરા પોલીસની હદમાં એક ગાય અચાનક રસ્તા પર આવી જતા બિપિન પટેલની બાઇક ગાય સાથે અથડાતા બિપિન પટેલ અને તેની પત્ની દક્ષાબેન બાઇક સાથે નીચે પટકાતા આ દંપતીને ઈજા પહોંચી હતી. ત્યારે આ અંગે માલવણના જીતુભાઈએ બિલીમોરા પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે અકસ્માતનો ગુનો નોંધી આગળની કાર્યવાહી કરવા સાથે બિલીમોરા પોલીસના હેડ કોન્સ્ટેબલ મનીષભાઈ આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે. વાત હવામાનની કરવામાં આવે તો નવસારી જિલ્લામાં આજરોજ મહત્તમ તાપમાન 34 નોંધાયું છે, જ્યારે ન્યૂનતમ તાપમાન 18 નોંધાયું છે. આ ઉપરાંત સવારના સમયે ભેજનું પ્રમાણ 57% રહ્યું હતું, જ્યારે સાંજના સમયે ભેજનું પ્રમાણ 27% રહ્યું છે. વાત હવાની ઝડપની કરવામાં આવે તો 6.6 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ છે, જેની દિશા ઉત્તરથી પૂર્વની છે. હવે કોરોનાની વાત કરીએ તો નવસારી જિલ્લામાં આજરોજ કોરોના પોઝિટિવ કેસનો 1 દર્દી નોંધાયો છે. આ સાથે સમગ્ર જિલ્લામાં પોઝિટિવ કેસનો કુલ આંકડો 7,249 થયો છે. ત્યારે આજરોજ નોંધાયેલ પોઝિટિવ દર્દીની વિગત કંઈક આ મુજબ છે. રતનજી છીભાભાઈ પટેલ, તેમની ઉંમર 71 વર્ષની છે. તેઓ દેસાઈ ફળિયા રૂપવેલ વાસદાના રહેવાસી છે. આ ઉપરાંત આજરોજ 2 દર્દીઓએ કોરોનાને હરાવ્યો છે, જેમને આજ રજા આપવામાં આવી છે. તેમની વિગત કંઈક આ અનુસાર છે. નમલાભાઈ ભેંસાભાઈ પટેલ, તેમની ઉંમર 70 વર્ષની છે. તેઓ પટેલ ફળિયું પાલગભણ વાસદાના રહેવાસી છે. અને રાજુભાઈ ચંદુભાઈ પટેલ, તેમની ઉંમર 35 વર્ષની છે. તેઓ રૂપવેલ રાયાવાડી વાસદાના રહેવાસી છે. જો કે આજ સુધી કુલ 7,050 દર્દીઓ કોરોના વાયરસથી મુક્ત થયા છે, જેને પગલે નવસારી જિલ્લામાં આજ દિન સુધીમાં કોરોનાના કુલ 6 એક્ટિવ કેસ નોંધાયા છે, જે હાલ સારવાર હેઠળ છે. તેમજ ગઈકાલે નવસારીમાં આરોગ્ય વિભાગ દ્વારા કોરોનાના કુલ 1,066 સેમ્પલ લેવામાં આવ્યા હતા. ઉપરાંત આજ દિન સુધીમાં જિલ્લામાં કોરોનાના કુલ 4,53,074 સેમ્પલ લેવામાં આવ્યા છે. તે પૈકી 4,44,759 નેગેટિવ કેસ અને 7,249 પોઝિટિવ કેસ નોંધાયા છે. આ સાથે સમગ્ર જિલ્લામાંથી કોરોનાના કારણે આજ દિન સુધીમાં સરકારી ચોપડે અનુસાર 193 લોકોના મૃત્યુ થયા છે. 24 કેરેટ સ્ટીલ, જી હા, એ પણ સેલ કરતા સસ્તું. મધુમતી જૈન દેરાસરની નજીક પટવાશેરી મોટા બજારમાં આવેલ આ શોરૂમમાં ખરીદી કર્યા વિના પણ દરરોજ થતા લકી ડ્રોનો તમે લાભ લઈ શકો છો. સાથે જ ઘર વપરાશની દરેક વસ્તુમાં 5-70% જેટલો ડિસ્કાઉન્ટ તમને મળશે. અહીં લાણી માટેની દરેક નાની મોટી વસ્તુઓ મળે છે અને દરેક બ્રાન્ડેડ સ્ટીલ કુકર પર ઓફર આપવામાં આવી રહી છે. તો રાહ ના જુઓ, આજે જ શોરૂમની મુલાકાત લો. ત્યારે આ શોરૂમનું સરનામું નોંધી લો. 24 કેરેટ સ્ટીલ, મધુમતી જૈન દેરાસરની નજીક પટવાશેરી મોટા બજાર નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.